સમાચારની શરૂઆત મહત્વના સમાચારથી કરીશું. સમાચાર મળી રહ્યા છે, આપને જણાવી દઈએ. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં સેમિનારનો પ્રારંભ થઈ ચૂક્યો છે. યુનિવર્સિટીમાં પ્રાચીન વર્ષા વિજ્ઞાન સેમિનારનો પ્રારંભ. રાજ્યમાં 22 જૂનથી વરસાદની શક્યતા, આપને જણાવી દઈએ. પ્રાચીન માન્યતા પ્રકૃતિના આધારે આગાહી કરવામાં આવી. વાતાવરણની અસર, ભડલી વાક્યોના આધારે આગાહી. 58 જેટલા આગાહીકારોએ ચોમાસાની આગાહી કરી છે. સમાચાર આપને જણાવીએ, આગાહીકારોના મત અનુસાર 48 થી 50 દિવસનું ચોમાસું રહેશે. રાજ્યમાં 50 થી 60 ઇંચ વરસાદ પડવાની આગાહી. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં સેમિનારનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા બિપિન, અમારી સાથે ફોન લાઇન પર જોડાયા છે. બિપિન, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે, કયા પ્રકારની આગાહી કરવામાં આવી છે? આજે જૂનાગઢની કૃષિ યુનિવર્સિટી ખાતે સમગ્ર ગુજરાતમાંથી 50 થી વધારે જેટલા જે વરસાદની જે આગાહી કરવાના છે, વરસાદના જે ઋતુના તજજ્ઞો છે, તે આજે અહીંયા સેમિનારની અંદર એકઠા થયા હતા. અને ખાસ કરીને જે અલગ અલગ જે રીતે જે લોકો જે વરસાદ ક્યારે થશે, કઈ રીતે થશે, કેવો થશે તેનું સંશોધન કરે છે. કોઈ વનસ્પતિ ઉપરથી, કોઈ વાતાવરણ ઉપરથી, કોઈ માટી ઉપરથી અલગ અલગ રીતે આવા સંશોધનો કરતા હોય. તેના મત મુજબ આ વર્ષે ચોમાસું 50 થી 60 ઇંચ જો વરસાદ પડશે ને 22 જૂનથી ચોમાસાની શરૂઆત થશે. જી ખુશાલી. બિપિન, સેમિનારમાં કેટલા લોકો હાલ ઉપસ્થિત હશે અને કયાના આધારે આગાહી કરવામાં આવે છે? જી ખુશાલી, સેમિનારની અંદર 50 થી 60 જેટલા આગાહીકારો ઉપસ્થિત હતા. અને ખાસ કરીને જે ઉપસ્થિત આગાહીકારો છે તેમના વર્તારા મુજબ, તેઓના સંશોધન મુજબ આ વર્ષ જે આગામી જે વર્ષ છે તે 50 થી 60 ટકા જેવું વર્ષ થશે. અને ખાસ કરીને જે વરસાદ છે, જે આ વર્ષનો જે વરસાદ છે તે ખાસ કરીને ચોમાસાની પાછળની સીઝનની અંદર વરસાદ સારો પડશે. જી આભાર સમગ્ર માહિતી આપવા બદલ બિપિન.